खुला खेतर वाली जगह गैस गड़तर थाय त्यारे बचाव कामगीरी कई रीते करवी ते हकीकत ने लई खास मॉक ड्रिल योजवामां आवी हती। प्राप्त माहिती अनुसार जणावामां आव्युं हतुं के बनासकांठा जिल्लाना तथा राजस्थान सिरोही जिल्लाना गैस पाइपलाइन साथे संकळायेल तमाम विभागना पदाधिकारीओ इकबालगढ़ खाते सवारना 10:30 कलाके हाजर रह्या हता अने अमीरगढ़ पोलीसनी हाजरीमां गैस पाइपलाइन अचानक क्यांक लीकेज थई जाय अने आग फाटी निकळे त्यारे तेनी उपर कई रीते काबू मेळवो अने आसपासना विस्तारमां कोई जानहानि न थाय के नुकसान न थाय ते माटे बचाव कामगीरी कई रीते करवी ते माटे प्रेक्टिस कार्यक्रम योजी विस्तृत समजूती लोको सुधी पहोंचाडवामां आवी हती। समग्र कार्यक्रम ने सफल बनावा गैस पाइपलाइन विभाग ना HPCL पालनपुर थी रमेश राजोरिया MDPL राव्याना HMPL गोपाल गुप्ता प्रतीक शर्मा संदीप पटेल HSE अजीत सिंह धर्मेंद्र कुमार हरिपाल राजपूत सिद्धपुर तेमज अमित रोहनकर तथा विशाल अग्रवाल गेल इंडिया आबू रोड उत्तम कुमार सांतलपुर तेमज अमीरगढ़ पुलिस अने अमीरगढ़ना मामलतदार श्रीनी हाजरी में भव्य मॉक ड्रिल योजवामां आवी हती। ત્યારે સ્થળ ઉપર હાજર રહેલા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું અને પાછળથી સમજાવવામાં આવ્યું હતું કે આ મોક ડ્રિલ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે જે લોકો દ્વારા વધાવી લેવામાં આવ્યો હતો અને સફળ બનાવવામાં આવ્યો હતો જે ખરેખર બિરદાવવાલાયક છે। મોક ડ્રિલ આયોજન કે છે સંયુક્ત અભ્યાસ થા HPCL બાલગઢ ગામ હે ચિનિત અમારા इसमें हम लोगों ने जो डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन के जो लोग हैं उनको बुलाया और संयुक्त रूप से हम लोगों ने एक ड्रिल को प्रोजेक्ट करने का प्रयास किया जिसमें हम यहाँ के जो नागरिक हैं या के गांव वाले हैं यहाँ के जो एडमिनिस्ट्रेशन है उनको हम जानकारी दे सकें कि आपातकालीन की परिस्थिति में हम किस तरह से सिचुएशन को हैंडल करते हैं। ये हमारा प्रयास था और हम लोगों ने अपना कोशिश की कि लोगों को अवगत कराया जा सके कि इस तरह की किसी भी घटना पर होने पर तो हमारा भी अभ्यास हो जाए कि अगर असल में घटना हो तो हम प्रिपेयर रहें। और दूसरी बात यह है कि यहाँ के लोगों को भी जानकारी मिले आकस्मिक स्थिति में किस तरह से सिचुएशन को हैंडल करें। ये हमारा एक प्रयास था और हम आगे भी ऐसा प्रयास जारी रखें। आपका नाम? मेरा नाम प्रतीक शर्मा इकबालगढ़ मुकाम है। आज रोजना तारीखना रोज मान्य कलेक्टर साहब तरफ थी HPL अने गेल तरफ थी मॉक ड्रिल नुं आयोजन करवामां आवेल जेनी अंदर अमो बधा अधिकारी श्री पोलीस अने पालनपुरथी सेफ्टीना फायर सेफ्टीना कर्मचारी श्री बधा हाजर रही अने जे मॉक ड्रिल नुं आयोजन करवामां आवेल जे आवनारी पेढ़ीने અને જ્યારે પણ પેટ્રોલિયમ કેમિકલને લીધે મતલબ ગેસની પાઇપલાઇનોમાં જે દુર્ઘટના બને છે એને ત્વરિત અને કેવી રીતે આગ બુઝાવવાની કાર્યવાહી કરી શકાય અને મોટામાં મોટી જાનહાની થતી અને માનવ મૃત્યુ થતી અટકાવી શકાય તે માટેની જે વર્ષમાં એકવાર જે આ મોક ડ્રિલ થાય છે એનો સફળ હેતુ માટે જે બધા રીતે હાજર રહી અને આજે આયોજન કરવામાં આવેલ અને સફળ આયોજન થયું છે એ રીતે અમે
बनासकांठा जिल्लाना अमीरगढ़ना धनपुरा गामना सीम पासे एक ईसमना गड़ाना भागे पतंगनी दोरी उतरता 108 द्वारा पालनपुर खानगी हॉस्पिटल में सारवार अर्थे खसेड़वामां आव्या छे, जेमां अमराभाई नामना ईसम धनपुरानी सीममांथी पसार थता ते समय गड़ाना भागे दोरी चाली जता अमराभाई गंभीर रीते घायल थया हता। तेमना गड़ामांथी लोही जोता स्थानिको द्वारा तात्कालिक 108 ने जाण करवामां आवी हती। 108 ईएमटी ललितभाई परमार अने पायलट अरविंदभाई चौहान तात्कालिक घटनास्थले पहोंच्या हता अने इजाग्रस्तने इमरजेंसी सारवार आपी 108 मार्फते पालनपुर खानगी हॉस्पिटल खाते खसेड़वामां आव्या हता। उल्लेखनीय छे के ईसम चाइनीज दोरीथी घायल थया छे, ए पछी सादी दोरीथी ए हजी जाणवा मळ्युं नथी। बनासकांठा जिल्लाना भाभर शहेरमां पतंग अने दोरा वेचता वेपारीओमां ग्राहकी न होवाने कारणे नाराजगी जोवा मळी। तारीख 14 जानुआरी एटले ઉત્તરાયણનો તહેવાર સમગ્ર ગુજરાતમાં બહુ ઉત્સાહથી આ તહેવાર મનાવવામાં આવે છે। ત્યારે વાત કરવામાં આવે તો સરહદી વિસ્તાર ભાભર શહેરની તો અહીંયા દિન પ્રતિદિન દરેક તહેવારોમાં મંદી જોવા મળી રહી છે અને મોંઘવારી એ પણ દિન પ્રતિદિન માજા મૂકી રહી છે। ત્યારે હવે ઉત્તરાયણના પર્વની ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે ત્યારે ભાભરની બજારોમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે। ત્યારે ગુજરાત પોલીસ પણ એક્શનમાં આવી ગઈ છે, ચાઇનીઝ દોરી વેચતા વેપારીઓ સામે પણ કડક કાર્યવાહી કરી રહી છે। ત્યારે
પતંગ દોરાના સ્ટોલ ઉપર જઈને રૂબરૂ મુલાકાત લેવામાં આવતા તે દરમિયાન વેપારી મિત્રોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ગઈ સાલ કરતા આ સાલમાં 10-20% દરેક ચીજ વસ્તુઓમાં ભાવ વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે આ સાલ ગઈ સાલ કરતા વધારે મંદી છે. જ્યારે હવે ઉત્તરાયણની ગણતરીના 8 કલાકો બાકી રહ્યા છે ત્યારે બિલકુલ બજારમાં ઘરાકી જોવા નથી મળી રહી. ઉત્તરાયણ એટલે કે નાના મોટા ભૂલકાઓનો પ્રિય તહેવાર છે અને બીજી બાજુ મોંઘવારીએ પણ એટલી માજા મૂકી છે કે તહેવારોની કેવી રીતે ઉજવણી કરવી એ પણ સામાન્ય માણસનો સવાલ બની ગયો છે. ભાવડ શહેરના એક નાગરિકે મીડિયા સમક્ષ ચાઇનીઝ દોરી ન વેચવી અને ન ખરીદવી એવી લોકોને બે હાથ જોડીને અપીલ કરી હતી, કારણ કે ચાઇનીઝ દોરીથી આકાશે ઉડતા અબોલ પક્ષીઓ ઘવાય છે અથવા તો તેઓ મૃત્યુ પામે છે. એટલા માટે દરેક શહેરીજનોને દેશી કોટનવાળી દોરીનો ઉપયોગ કરવો, ઉત્તરાયણના પર્વની ધામધૂમથી ઉજવણી કરવી, તો બીજી બાજુ દરેક પતંગ રસિયાઓ સવારે મ્યુઝિક સોંગ સાથે અગાસી ઉપર જઈને પતંગ ચગાવશે ને ફાફડા જલેબી ચીકી અને ઊંધિયાનો આનંદ માણતા નજરે પડશે. હવે જોવાનું એ રહ્યું કે ઉત્તરાયણના દિવસે શહેરીજનોમાં કેવો ઉત્સાહ જોવા મળે છે. એ તો 14 જાન્યુઆરી એટલે કે આવતીકાલે જ જાણવા મળશે. 14 જાન્યુઆરી મહાપર્વમાં સૌ જોડાઓ, પરંતુ એક વિનંતી કરવામાં આવે છે, ચાઇનીઝ દોરીનો કોઈ ઉપયોગ કરવો નહીં, વેચાણ કરવો નહીં. સરકારશ્રીના નિયમ અનુસાર એક ગુનો બને છે અને એ ગુનો એવો છે, ઘાતક ગુનો છે. પશુ પક્ષી પ્રાણી માટે આવું કાર્ય આપણાથી સ્વીકૃત થાય, આપણું બાબરનગર તો એક કાર્યશીલ પ્રગતિનિમો અને ધાર્મિક નગરી કહેવાય, તો આવું કાર્ય ના કરવા માટે હું તમને આપશ્રીને સર્વને એક વિનંતી કરું છું. ચાઇનીઝ દોરીનો કોઈ પણ વ્યક્તિ ઉપયોગ ના કરે, કોઈ પણ વેપારીશ્રીને નમ્ર વિનંતી કરવામાં આવે છે, આવું કોઈ વેચાણ ના કરે. સરકારશ્રીના નિયમ અનુસાર જાહેરનામાનો કોઈ પણ ભંગ ના કરવા વિનંતી છે. જીવ દેવાના કાર્યમાં સૌ કોઈ સાથ સહકાર આપશો એવી સૌને વિનંતી. સહ મારા વાલા સૌને જય જલારામ. ગુજરાતમાં પ્રથમવાર બનાસકાંઠાના ડીસા ખાતે બનાસકાંઠામાં એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી આત્મા દ્વારા ડીસા ખાતે પ્રાકૃતિક ખેતી કથાનું આયોજન કરાયું હતું, જેનો મુખ્ય હેતુ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવા અને જે ખેડૂતો અત્યારે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે તેમણે પણ સરકારની વિવિધ યોજનાઓથી માહિતગાર થાય અને તેઓ પણ અન્ય ખેડૂતોને પ્રાકૃતિક ખેતીથી થતા ફાયદાઓ અંગે સમજાવી શકે તે માટે 1 કલાકની પ્રાકૃતિક કૃષિ કથામાં પંડિતજી દ્વારા ગૌમૂત્રનું મહત્વ, દેશી ગાય છાણિયા ખાતરના મહત્વ સમજાવવામાં આવ્યા હતા. ખેતી વિભાગના કર્મચારીઓ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ કઈ રીતે વાળી શકે, સમજણ આપી શકે તે માટે તાલીમની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે જ જિલ્લામાં સફળ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને આત્મવિશ્વાસ વધે અને પ્રોત્સાહિત થાય તે માટે સન્માનિત કરાયા હતા, જેમાં દાંતા તાલુકાના ધાણા ગામની એક મહિલા ખેડૂત ભકીબેન ચૌધરીએ જણાવ્યું હતું કે તેઓ 50 વીઘા જમીનમાં પ્રાકૃતિક ખેતી કરી ઓછા ખર્ચે સારી આવક મેળવી છે. પ્રાકૃતિક કૃષિ કથામાં હાજરી આપવા આવેલા ડીસાના યુવા ધારાસભ્ય અને ખેડૂત પુત્ર પ્રવીણ માણીએ જણાવ્યું હતું કે પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતો વળે તે માટે સરકાર પણ સહાય આપી રહી છે અને બનાસકાંઠામાં અત્યારે 9000 જેટલા ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે અને હજુ પણ વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે સરકાર અને ખુદ ખેડૂત પણ પોતાની જમીનને સુધારવા પ્રયાસ કરી રહ્યા છે. આયોજિત આ પ્રાકૃતિક કૃષિ કથામાં ખેડૂતો પોતાના ખેતરમાં પકવેલ શાકભાજી, શેરડી, મધ, પપૈયા સહિતની ચીજ વસ્તુઓનું પ્રદર્શન કરાયું હતું અને જે ખેડૂતો અને અધિકારીઓને નિહાળી ખેડૂતોની ધગસથી પ્રભાવિત થયા હતા. ખેડૂત પોતાના માટે કરે છે એટલે આજે પ્રાકૃતિક ખેતી માટેની કથા યોજાઈ છે એવી સર્વપ્રથમ ઘટના છે. ખેડૂતો પોતાના પ્રોડક્ટ તો લઈને આવ્યા છે, એની સાથે રહી વાત એના નિભાવ ખર્ચ માટે રાજ્ય સરકારે નિર્ણય લીધેલો છે કે 900 રૂપિયા પ્રતિ માસનો એનો જે ગાય આધારિત ખેતી કરતા હોય તો એને પૈસા આપે છે, એટલે વાર્ષિક 10,500 રૂપિયા જેવો થાય. એની સાથે એને આવનારી પેઢીઓને આ જ ખેડૂત પ્રાકૃતિક ખેતી કરીને જગ્યા સુધારણા કરીને આપે છે, એટલે એ સૌથી મહત્ત્વની વાત છે કે આપણી જે જગ્યાઓ છે, જે ફોસ્ફરસનું લેયર જામી ગયું છે એને તોડવાનું કામ પ્રાકૃતિક ખેતી દ્વારા થાય છે અને આવા ખેડૂતોને વંદન પણ કરીએ છીએ. અને અત્યાર સુધી બનાસકાંઠા જિલ્લામાં આત્મા પ્રોજેક્ટ દ્વારા 9,500થી વધુ ખેડૂતોને લાભ આપી ચૂક્યા છે, એટલે બહુ મોટી વાત છે. આવનારા સમયની અંદર આ અભિયાનના રૂપે ચાલે તો જગ્યાઓના જે આપણા પ્રશ્ન છે, જે પૂર આવવાના, ફ્લડ આવવાના પ્રશ્નો છે, ફોસ્ફરસનું લેયર જે જામી જાય છે એ તોડવાની અંદર અને ફરી
આપણી જે માટી છે એ સારી થાય એના ભાગરૂપે આત્મા અભિયાન ચલાવી રહ્યું છે અને સરકાર અભિયાન ચલાવી રહી છે. થોણાથી આવ્યા પછી ખેતી પપૈયાની કરતા હતા તે પહેલાં થોડું ઓછું મળતું, પછી સારું મળે, સરકાર સહારો આપે છે એ બાબતથી અમને સારું મળે છે. પપૈયાની ને કપાસની જ એની ખાતર આપણે ધૂળોનું એ સોની ખાતર જ એ આપીએ છીએ, એનાથી જ સારું મળે છે મને. ખર્ચો અમુ ઓછો થાય પહેલાં વધારે થતો, અત્યારે ઓછો થાય, આવક સારી મળે છે એ રીતે. બગીબે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના આખોલ ચોરસ્તા નજીક સર્જાયો અકસ્માત. ડીસાના આખોલ ચોરસ્તા પાસે અકસ્માત સર્જાયો. ઇકો ગાડીને પાછળથી ટ્રક ચાલકે ટક્કર મારી દેતા આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે ચાર મુસાફરોને ગંભીર ઇજાઓ પહોંચી હતી, ત્યારે ઇજાગ્રસ્ત મુસાફરોને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ધાનેરામાં ઉત્તરાયણના પર્વને લઈ બજારોમાં પતંગ અને દોરીનો થઈ રહ્યો છે ધૂમ વેચાણ. ધાનેરામાં દર વર્ષે ઉત્તરાયણના પર્વની લોકો ધામધૂમથી ઉજવણી કરતા હોય છે, ત્યારે ધાનેરાની બજારોમાં અવનવી પતંગો જોવા મળી રહી છે અને અનેક પ્રકારની દોરીનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. સાથે સાથે પીપુડા, ટોપી, ચશ્માનું પણ વેચાણ થઈ રહ્યું છે. ઉત્તરાયણ પર્વની હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, ત્યારે પતંગ રસિયાઓ પતંગ અને દોરીની ખરીદી કરતા નજરે પડી રહ્યા છે. આમ ધાનેરામાં ઉત્તરાયણના પર્વને લઈ પતંગ અને દોરીનું ખૂબ સારું વેચાણ થવાથી વેપારીઓ પણ ખુશ જોવા મળી રહ્યા છે અને આ વખતે અવનવી ડિઝાઇનના ફુગ્ગા તેમજ બિબલાનું પણ ધૂમ વેચાણ થઈ રહ્યું છે. આવતીકાલે ઉત્તરાયણ હોવાથી ધાનેરાની બજારોમાં લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે, ત્યારે કોઈ પણ પ્રકારના બનાવ કે ઝઘડા તેમજ ટ્રાફિકની અડચણ ન થાય તે માટે પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. દર વર્ષ કરતા આ વર્ષે પતંગ અને દોરીનું વેચાણ વધુ હોય તેવું પણ લાગી રહ્યું છે. થરાદ તાલુકાના પીરગઢ ગામ નજીકની કેનાલમાં પડ્યું 10 ફૂટનું ગાબડું. થરાદના પીરગઢ ગામ નજીક કેનાલમાં ગાબડું પડ્યું. ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં પડ્યું 10 ફૂટનું ગાબડું. કેનાલ નજીક આવેલા ખેતરમાં વાવેતર કરેલ પાકમાં પાણી ફરી વળ્યું, ત્યારે જીરા, રાયડો અને એરંડાના પાકમાં ફરી વળ્યું કેનાલનું પાણી. કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોના પાકોને નુકસાન પહોંચ્યું. ધાનેરાના નેશનલ સ્કૂલ ઓફ સાયન્સ ધોરણ 2માં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીના જન્મદિવસને તેના પિતા દ્વારા કરાઈ અનોખી ઉજવણી. શ્રી ભગવતી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ધ નેશનલ સ્કૂલ ઓફ સાયન્સમાં ધોરણ 2માં અભ્યાસ કરતી વિદ્યાર્થિની ચૌધરી શ્રદ્ધાબેન ગોવિંદભાઈના જન્મદિવસ નિમિત્તે તેમના પિતાશ્રી ચૌધરી ગોવિંદભાઈ દજાભાઈ સમર્થ સ્ટેશનરી ધાનેરા તરફથી ધોરણ 2માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વ્હાઇટ બોર્ડ કિટ આપવામાં આવી હતી, જે બદલ સંસ્થાના MD શ્રી નરપતસિંહ વાઘેલા, શાળાના આચાર્યશ્રી તથા સમગ્ર સ્ટાફ પરિવાર વતી તેઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સગીરાને લલચાવી ફૂસલાવીને તેને દાંતીવાડા નજીકની બનાસ નદીના વિસ્તારમાં લઈ જઈ સગીરા પર દુષ્કર્મ આચરાયું હતું, જે અંગેની ફરિયાદ દાંતીવાડા તાલુકાના નાંદોત્રા ગામના પ્રકાશ ઉર્ફે કિરણ હેમરાજભાઈ ભીલ સામે પાલનપુર તાલુકા પોલીસ મથકે નોંધાઈ હતી, જેના પગલે તાલુકા પોલીસની ટીમ દ્વારા આરોપીને ઝડપી લેવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી અને આરોપીને ઝડપી લેવામાં આવ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બનાસકાંઠા વન વિભાગ અને પશુપાલન વિભાગ દ્વારા જિલ્લામાં પતંગની દોરીથી ઘાયલ થયેલા પક્ષીની સારવાર માટે 37 જેટલા કલેક્શન સેન્ટર શરૂ કરાયા. બનાસકાંઠા વન વિભાગ અને NGO દ્વારા પાલનપુર અમદાવાદ હાઈવે પુલની બાજુમાં પતંગની દોરીથી ઘવાયેલા પક્ષીઓની સારવાર માટે કલેક્શન સેન્ટર શરૂ કરવામાં આવ્યું હતું, જેને પાલનપુરના ધારાસભ્યશ્રી દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યું હતું. ઉત્તરાયણના પર્વને લઈ પતંગ રસિયાઓ મોટા પ્રમાણમાં પતંગ ચગાવતાનો આનંદ માણતા હોય છે, પરંતુ આ ઉત્તરાયણના તહેવારમાં દોરીથી અનેક પક્ષીઓ ઘાયલ થતા હોય છે અને અનેક પક્ષીઓ તો મોતને પણ ભેટતા હોય છે, ત્યારે ઘાયલ પક્ષીઓની સારવાર કરી શકાય અને તેમને બચાવી શકાય તે માટે બનાસકાંઠા વન વિભાગ અને પશુપાલન વિભાગ દ્વારા જિલ્લામાં પતંગની દોરીથી ઘવાયેલ પક્ષીઓ માટે સારવારના દવાખાના તેમજ કલેક્શન સેન્ટરો ઉભા કરવામાં આવ્યા છે, જેમાં પાલનપુર કલેક્શન સેન્ટરનો પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર દ્વારા રિબન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે વન વિભાગના DFO પરેશ ચૌધરીએ જણાવ્યું હતું કે પતંગને દોરીથી ઘવાયેલ પક્ષીઓને ત્વરિત સારવાર મળી રહે તેવા સરકારના કરુણા અભિયાન અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના 14 તાલુકાઓમાં 37 જેટલા કલેક્શન સેન્ટર તેમજ પક્ષીઓને સારવાર માટેના દવાખાના ઊભા કરાયા છે.
તેમજ લોકોને અપીલ કરતા તેઓએ જણાવ્યું હતું કે પક્ષીઓને વિહડવાના સમય પતંગ ન ચગાવી અને કોઈ પણ ઘાયલ પક્ષી નજરે પડે તો કલેક્શન સેન્ટર સુધી પહોંચાડી પક્ષીઓના જીવ બચાવવા માટેના પ્રયત્નો કરવામાં આવે તેમ અપીલ કરવામાં આવી હતી. જ્યારે ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરે જણાવ્યું હતું કે ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવાથી તેનો ઉપયોગ ન કરવો અને પક્ષીઓના વિહરવાના સમયગાળા દરમિયાન પતંગ ન ચકાવી પક્ષીઓને ઘાયલ થતા બચાવીએ. આ પ્રસંગે બનાસકાંઠા વન વિભાગના ડીએફઓ પરેશ ચૌધરી, આરએફઓ ચાવડા, પશુપાલન અધિકારી મજેઠિયા સહિત સારવાર કરનાર ડોક્ટરોની ટીમ આ કરુણા અભિયાનમાં ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તરાયણ પર્વ દરમિયાન તારીખ 10 થી તારીખ 20 સુધી ગુજરાત સરકાર દ્વારા કરુણા અભિયાન ચલાવવામાં આવે છે અને જેમાં વન વિભાગ, પશુપાલન વિભાગ અને સાથે સાથે એનજીઓ, વિવિધ એનજીઓના સહકારથી દરેક જગ્યાએ આવા અબોલ પશુ પક્ષીને બચાવવા માટેનું, સારવાર માટેના કેમ્પ કરવામાં આવે છે. તે પૈકીના આજે વાઇલ્ડલાઈફ એન્ડ નેચર કન્ઝર્વેશન ટ્રસ્ટ ના કેમ્પને હું ખુલ્લું મૂકવા માટે આવ્યો હતો અને મૂળ એક મેસેજ જાય કે આપણે ચાઇનીઝ દોરીનો વપરાશ ઓછો કરીએ, કે ચાઇનીઝ દોરી માત્ર એટલું જ નહીં પણ બીજા પણ આપણા વ્યવહારના એવા એવી વસ્તુઓ છે જેનો વપરાશ ઓછો કરીએ, જેમ કે પ્લાસ્ટિક છે, એક્સેટેરા વગેરે વગેરે, તો અબોલ પશુઓ, અબોલ પક્ષીઓ બચી શકે. ગુજરાત સરકાર વન વિભાગ દ્વારા જે કરુણા અભિયાનનું જે 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી સુધી ઉત્તરાયણના પર્વ નિમિત્તે જે દોરીથી ઘાયલ થયેલા પક્ષીઓ છે એમને સારવાર મળી રહે અને એમનો મૃત્યુ ના થાય એવા પ્રયત્નોના ભાગરૂપે અમે બનાસકાંઠા વન વિભાગ, બનાસકાંઠામાં જે પશુપાલન વિભાગ અને લોકલ એનજીઓ સાથે મળીને અમે 37 કુલ અમારા સેન્ટર છે, કલેક્શન સેન્ટર, જેમાં 14 પશુ દવાખાનાનો પણ સમાવેશ થઈ રહ્યો છે, એક પોલિક્લિનિક છે, વત્તા અમે જે આ પશુઓનું, પક્ષીઓ જે છે એ જે ઇન્જર્ડ પક્ષીઓની માહિતી તાત્કાલિક મળી રહે એ માટે એક જિલ્લા કક્ષાનો એક કંટ્રોલ રૂમ છે, બાકીના 14 અમે જે અલગ અલગ તાલુકા કક્ષાના કંટ્રોલ રૂમ એક્ટિવેટ કરેલી લીધેલા છે. આ ઉપરાંત વન વિભાગની એનજીઓની ટીમો પણ ફિલ્ડ ઉપર છે, એટલે આ વખતે મિનિમમ બર્ડ ઇન્જર્ડ થાય એવા અમારા પ્રયાસો છે. થેન્ક યુ વેરી મચ. લોકોને શું અપીલ કરવામાં આવે છે? લોકોને ખાસ તો એ અપીલ કરવામાં આવે છે કે અર્લી મોર્નિંગ, મતલબ સવારે વહેલા 9 વાગ્યા પહેલાં અને સાંજે 6 વાગ્યા પછી, જેમાં મેક્સિમમ જે પક્ષીઓ હોય છે એનો મતલબ ઉડવાનો સમય હોય છે આકાશમાં, તો એ દરમિયાન પતંગ ના ચગાવે. બીજું કે ચાઇનીઝ દોરી અને જે કાચ પાયેલી દોરી છે એનો ઉપયોગ ના કરે અને જો કોઈ બર્ડ્સ, મતલબ પક્ષી, આવું ઇન્જર્ડ પક્ષી મળી આવે તો જિલ્લા કક્ષાના કંટ્રોલ રૂમ અથવા તો 83000 કરીને એક નંબર છે ઓલ ગુજરાત માટે, જેના વોટ્સઅપ ઉપર ફક્ત તમે કરુણા લખીને મોકલશો તો તમારા નજીકના જે કલેક્શન સેન્ટર, ટ્રીટમેન્ટ સેન્ટરના નંબર, નામ, નંબર અને એડ્રેસ સાથેની માહિતી મળી શકે છે, તો એનો ઉપયોગ કરવા વિનંતી છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના વાલેર અને ભોળારામપુરા પાસે ધાનેરા તાલુકાના વાલેર અને ભોળારામપુરા પાસે બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા 5 લોકો ઘાયલ થયા હતા. ત્યારે અકસ્માતના પગલે આ 5 ઘાયલ વ્યક્તિઓને ધાનેરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.